धोरण 9 पाठ 6 सर्व चारुतरम वसंते। आ पाठनी अंदर कवि महाकवि कालिदास संस्कृतना समग्र विश्व में खूबज प्रसिद्ध एक व्यक्ति की बात अहीं समझावामां आवेली छे। कोई कवि एवो नथी कि जेने वसंत ऋतुनु वर्णन न कर्युं होय। वसंत ऋतुनु दरेक व्यक्तिए वर्णन करेलू होय छे ने एटला माटे वसंत ऋतु छे ई हमेशा चारे तरफ वहेनारी ऋतु छे। आ कविए संस्कृत साहित्यने सात कृतिओ छे आपेली छे, जेमां मालविका अग्निमित्रम, विक्रमो वर्षीयम, अभिज्ञान शाकुंतल जेवा त्रण नाटकों, रघुवंश कुमार संभव जेवा बे महाकाव्यों अने ऋतुसंहार अने मेघदूत जेवा बे खंड काव्यों छे एनो समावेश थाय छे। तो संस्कृत साहित्यना शिरमोर कवि तरीके आ कालिदास छे ये आपड़ा भारतीय संस्कृतिनुं संस्कृत साहित्यने उज्ज्वल करनार व्यक्ति छे। तेओ महाराजा विक्रमादित्यनी राज्यसभामां नवरत्नोमां कालिदास पण एक व्यक्ति हता। एवी मान्यता छे के आना आधारे कालिदासनो स्थितिकाल विक्रमनी पहेली शताब्दी एटले के आजथी लगभग 2000 वर्ष पहेलानो मानवामां आवे छे। आ महाकवि प्रकृतिना अने उपमाना कवि तरीके सुप्रसिद्धि पायमा छे। एक बाजु अभिज्ञान शाकुंतल नाटकमां तेमणे प्रकृतिगत अने अनेक पदार्थों ने पात्र बनाया छे, तो बीजी बाजु मेघदूत अने ऋतुसंहार में आबेहूब बे नमून प्रकृति वर्णन कर्यु छे। प्रस्तुत पाठ में ऋतुसंहार माथी वसंत ऋतुनु वर्णन करनारा पांच पद्यों एटले के काव्यनो आपणे अभ्यास करवानो छे। आमाथी आपणे कोई वस्तुनु वर्णन केवी रीते थई शके ए बात शीखवानी साथे साथे तत्पुरुष समासना केटलाक प्रयोगोनो पण अभ्यास करवानो छे। सौ प्रथम आ काव्यमां वसंत ऋतुनું वर्णन छे। आम तो आपणे त्यां वर्षा ऋतु छे, वसंत ऋतु छे, हेमंत ऋतु छे, शिशिर ऋतु छे, आ बधी ઋતુઓ છે, પણ આ ઋતુઓના પણ કોઈ મુખ્ય ઋતુ હોય એનો રાજા હોય તો વસંત ઋતુ છે। કારણ કે શિયાળાની સમાપ્તિ અને ઉનાળાની શરૂઆત વચ્ચેનો જે સમયગાળો છે તેમાં નહીં ઠંડી નહીં ગરમી એવા વાતાવરણમાં આહલાદક પ્રકૃતિનું વર્ણન છે એ આપણે થયેલું સાહિત્યમાં જોઈએ છીએ અને અનુભવીએ છીએ કે શિયાળો પૂરો થાય અને ઉનાળો શરૂ થાય એટલે એક ખૂબ જ માનવ સમુદાયને આનંદ આપનારી ઋતુ એટલે વસંત ઋતુ છે એ શરૂ થાય છે। આ ઋતુમાં વસંત ઋતુમાંની અસર કોના કોના ઉપર થાય છે એની સુંદર વાત રજૂ કરવામાં આવી છે। તો પહેલો શ્લોક છે, ધ્રુમા સ પુષ્પા સલિલમ સ પદ્મ સ્ત્રી યસ કામા પવન સુગંધી સુખા પ્રદોષા દિવસાશ્ચ રમ્યા સર્વે પ્રિય ચારુ તરમ વસંતે। અર્થાત ધ્રુમા એટલે વૃક્ષો, સ પુષ્પા એટલે ફૂલોવાળા વૃક્ષો છે એ વસંત ઋતુમાં ફૂલોવાળા બને છે। સલિલમ સ પદ્મ, સલિલમ એટલે નદીઓ, સ પદ્મ, પદ્મ એટલે કમળ, નદીઓ છે એ કમળોવાળી બની છે। સ્ત્રીય સકામાં, સ્ત્રીઓ છે એ સારી સારી ઈચ્છાઓવાળી બની છે, અને પવન સુગંધી, પવન છે એ ફૂલોને કારણે સુગંધી બન્યો છે। સુખા પ્રદોષા અને પ્રદોષા એટલે સાંજ, સુખા સુખપ્રદ બની છે। દિવસાશ્ચ રમ્યા અને દિવસો છે એ રમણીય બન્યા છે। સર્વે પ્રિય ચારુતરમ વસંતે એટલે કહે છે બધી જગ્યાએ વસંતને કારણે બધું જ સોહામણું બન્યું છે, સુંદર બન્યું છે। ફૂલો વૃક્ષો ફૂલોવાળા બન્યા છે, પાણી છે એ કમળોવાળું બન્યું છે, સ્ત્રીઓ કામનાઓવાળી બની છે, પવન સુગંધી બન્યો છે, સાંજ સુખપ્રદ બની છે, દિવસો રમણીય બન્યા છે, અને બધું જ વસંત ઋતુને કારણે સુંદર બન્યું છે। ત્યાર પછી વાપી જલાનામ મણિમેખલાનામ શશાંક ભાષામ પ્રમદાજનાનામ આમૃતદ્રુમાણામ કુસુમાનદાતામ દદાતિ સૌભાગ્યમયમ વસંત। આનો રાગ પણ આપણે જોઈ લઈએ, વાપી જલાનામ મણિમેખલાનામ શશાંક ભાષા પ્રમદાજનાનામ આમૃતદ્રુમાણામ કુસુમાનતાનામ
ददाति सौभाग्यमयं वसंत। तो वापी एटले वावोनुं जल, वाव एटले जे पगथियावाळा कूवाओ होय एनुं पाणी छे, ई सुंदर बन्युं छे। मणिमेखला नाम स्त्रीओए पोतानी कमर ऊपर सुंदर मजाना कंदोराओ बांध्या छे। शशांक भाषाम प्रमदा जनानम, आ लोको आ चंद्रनी चंद्र जेवा प्रकाशित कंदोराने लोको जोई रह्या छे। आम्रत द्रुमाणाम कुसुमानतानाम, आम्र एटले आंबाना, द्रुमाणाम एटले वृक्षों पर, कुसुम एटले फूलो आवी गया छे। उनाळानी ऋतु शुरू थाय एटले केरीनो समय थाय एटले वृक्षों, आंबाना वृक्षों पर फूलो आवे छे। आ वसंत ऋतुनी अंदर आंबो छे ई मोरे छे। ददाति सौभाग्यमयम वसंत, आम सौभाग्य वसंत ऋतुए बधाने सुंदरतानुं सौभाग्य अर्पण कर्युं छे। फरी एकवार वावोनुं जळ सुंदर बन्युं छे, स्त्रीओ कड़ू कमर ऊपर कंदोराओ पहेरेली छे, जेनी शोभा चंद्र जेवी शोभे छे, लोको तेने जोवे छे। आंबाना वृक्षों पर फूलो आवी गया छे अने चारे बाजु वसंत ऋतुए सुंदरतानुं सौभाग्य पाथर्युं छे। ત્યાર પછીનો શ્લોક ત્રીજો, કર્ણેષુ યોગ્યમ નવકર્ણિકારમ ચલેષુ નીલેશ્વકલકેશ શોકમ શિખાસુ પુષ્પ નવમાલિકાયામ પ્રયાંતિ કાંતિ પ્રમદા જનાનામ। તો જ્યારે વસંત ઋતુ આવે છે ત્યારે લગ્નોત્સવ છે એ પણ શરૂ થતો હોય છે, ત્યારે સ્ત્રીઓ છે એ પોતાના શરીરને કેવી રીતે શણગારે છે એનું પણ કવિ કાલિદાસ સુંદર વર્ણન કરે છે। કહે છે કે કર્ણેષુ યોગ્યમ નવકર્ણિકારમ, તેના કાન પાસે નવકર્ણિકાનું ફૂલ છે એ એણે રાખેલું છે। ચલેષુ નીલેશ્વ કેશ શોકમ, અને ચલેષુ એટલે ફરફરતા, અને નીલેશ્વ અશોકમ એટલે કે આવા કાળા વાળમાં એને અશોકનું ફૂલ છે એ નાખેલું છે। શિખાસુ પુષ્પમ નવમાલિકાયામ, શિખા એટલે ચોટલો, સ્ત્રીઓના ચોટલામાં નવમાલિકાનું પુષ્પ છે એ એને રાખીને પોતાના માથાની સુંદરતા અર્પણ કરેલી છે, બતાવી છે। પ્રયાતિ કાંતિ પ્રમદા જનાનામ, આવી રીતે લોકો પોતાની કાંતિ પોતાની સુંદરતા છે એ વધારતા જોવા મળે છે। ફરી એકવાર, કાનમાં નવકર્ણિકાનું ફૂલ, ફરફરતા વાળમાં અશોકનું ફૂલ, અને ચોટલામાં નવમાલિકાનું પુષ્પ રાખેલું છે, આમ લોકો પોતાની સુંદરતા વધારતા જોવા મળે છે। એની પછીનો શ્લોક છે, ગુરુ નિવાસા શિવિહાય તોરણમ તનુ નીલાક્ષારજ જિંદતાની સુગંધકાલા અગરો દુપેતાની ધત્તે ધજન કામ મદાલ સંગમ। અર્થાત લોકો છે એ હવે નિરાતને કારણે ગુરુ વાસાસી વિહાય તૂર્ણમ તનુની લાક્ષા રજિતંતાની સુગંધિકાલા અગરુ ધૂપિતાની ધત્તે જનમ કામ મદાલ સાંગમ। લોકો છે કામથી મોહિત બનીને પોતાના જે વસ્ત્રો છે એ વિહાય તૂર્ણમ પાતળા વસ્ત્રો ધારણ કરેલા છે। ગુરુની વાસાસી, તેણે પોતાના દાંત છે પોતાના નખ છે એ લાલ રંગથી રંગ્યા છે। સુગંધિકાલા અગરુ ધૂપિતાની, સુગંધી અગરના ધૂપથી પોતાના વસ્ત્રોને સુગંધિત બનાવ્યા છે, અને ધત્તે જનહ કામ દલા જલાનમ, આમ કામીજનો છે એ પોતે વસંતૃને કારણે કામ મોહિત બન્યા છે। કિમ કિમ શુકે શુક મુખ વિભન્ન છા ભિન્ન કિમ કર્ણિકા કુસુમેન તહંત મનોજે યત્ન કોકિલ પુનરે મધુરવચોર્ભી યૂનામ મન સુવદનામિતમ નિહંતિ। એમ કીધું છે કે પક્ષીઓ કેવા લાગે છે, વસંત ઋતુમાં સ્ત્રીઓની સુંદરતા બતાવી છે, વાવોની સુંદરતા બતાવી છે, વૃક્ષોની સુંદરતા બતાવી છે, તો હવે પક્ષીઓ કેવા સુંદર લાગે છે, ફૂલો કેવા સુંદર લાગે છે એનું પણ ઋતુ સંહારની અંદર કાલિદાસ વર્ણન કરે છે। કિમ કિમ શુકે શુક મુખછી ભિન્ન ભિન્ન, એટલે કે શુક એટલે પોપટ, પોપટની ચાંચ જેવી લાલ જે કેસુડાના ફૂલોની કળીઓથી મન હરી લે છે,
એ કેસુડાના ફૂલની કળીઓ છે એ પોપટના લાલ ચાંચ જેવી લાગે છે. યત કોકિલમ પુનરે મધુર વચો ભી, અને જેમ કોયલ છે એ પોતાના મધુર અવાજથી આપણા મનને હરી લે છે, તેમ યુનામ મન સુવદના નિહતમ નિહંતી. એમ યુવાન સુંદર સ્ત્રીઓ યુવાનોના મનને હરી લે છે. ફરી એકવાર, જેમ પોપટના લાલ ચાંચ જેવી કેસુડાની કળીઓ દેખાય છે જેનાથી આપણું મન હરી લે છે, અને કોયલ પોતાના અવાજથી આપણું મન હરી લે છે, એમ સુંદર મુખવાળી સ્ત્રીઓ યુવાનોના મનને પણ હરી લે છે. આમ આ પાંચે શ્લોકની અંદર વસંત ઋતુનું કાલિદાસે સુંદર મજાનું વર્ણન કરેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ પાઠનું ભાષાંતર પરીક્ષા ફેરબુકમાં લખવાનું છે. પરીક્ષામાંથી એકાદ બે શ્લોક પરીક્ષામાં પૂછાય પણ છે, અને એનો સ્વાધ્યાય પણ તમારે ફેરબુકમાં લખવાનો છે. ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓએ ભાષાંતર અંગ્રેજીમાં જ લખવાનું છે, તેની PDF દર વખતેની જેમ હું મૂકી દઈશ. વસંત પવન કૃદુષે ભવંતી, વસંત ઋતુમાં પવન કેવો લાગે છે? તો સુગંધી લાગે છે. કહ મધુરે વચો બી મનહ નિહંતી, એટલે કે કોણ મધુર અવાજમાં મન હરી લે છે? તો કોકિલહ, રેખાંકિત પદસ્ય સમાસ લિખતઃ, વાપી જલાનામ શબ્દનો સમાસ ઓળખાવો. તો વાપી એટલે વાવ, નું જળ, નું નો નીના, આવું જ્યારે વચ્ચે વિભક્તિનો પ્રયોગ થાય ત્યારે તત્પુરુષ સમાસ બને છે. પદ્મ શબ્દ અર્થ કહ, પદ્મ એટલે કમળ, કમળ પદ્મનો અર્થ થાય છે કમળ. વદનમ શબ્દનો પર્યાય શબ્દ શું થાય? વદન શબ્દનો અર્થ થાય છે મુખ. તો આવી રીતે વિકલ્પવાળા પ્રશ્નોની આપણે ચર્ચા કરી. વધારાના જે પ્રશ્નો છે એની PDF છે એ હું આપને મોકલીશ. આશા રાખું છું કે તમને આ પાઠ સમજવામાં મજા આવી છે અને સમજાઈ પણ ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી પાછા આવતા લેક્ચરમાં મળશું. આવજો.